Please subscribe and press the bell icon for more updates from Sailesh Pandya Bhinash. કદી ટીપું ન મળતું હોય જેને ચાખવા માટે, કદી ટીપું ન મળતું હોય જેને ચાખવા માટે, કદી દરિયો મળે એને તરસ છીપાવવા માટે, કદી ટીપું ન મળતું હોય જેને ચાખવા માટે, કદી દરિયો મળે એને તરસ છીપાવવા માટે, હશે આનાથી મોટું શું બીજું સદભાગ્ય મારું કે, હશે આનાથી મોટું શું બીજું સદભાગ્ય મારું કે મને નરસિંહની ભાખા મળી છે ભાખવા માટે. માતૃભાષા દિવસની આગોતરી શુભકામનાઓ. કે સમષ્ટિની નહીં, ના તો સકળની વાત કરવી છે. સમષ્ટિની નહીં, ના તો સકળની વાત કરવી છે. તમે જો સાંભળો તો બે જ પળની વાત કરવી છે. સમષ્ટિની નહીં, ના તો સકળની વાત કરવી છે. તમે જો સાંભળો તો બે જ પળની વાત કરવી છે. નદી કે નાવની કથવી નથી કોઈ કથા લાંબી, નદી કે નાવની કથવી નથી કોઈ કથા લાંબી, ફક્ત બે ચાર શબ્દોમાં વમળની વાત કરવી છે. ભરચક ગણે તો ભરચક, ખાલી ગણે તો ખાલી, કે ભરચક ગણે તો ભરચક, ખાલી ગણે તો ખાલી. લઈ હાથમાં ઊભો છું તારા સ્મરણની પ્યાદી, ને છૂટો પડી ન જાઉં મારાથી એટલે તો, કે છૂટો પડી ન જાઉં મારાથી એટલે તો રાખ્યો હતો મેં પોતે પોતાનો હાથ ઝાલી, રાખ્યો હતો મેં પોતે પોતાનો હાથ ઝાલી. ને મતલબ જોજો, કોઈ ગહન ગુફામાં ગરકાવ થઈ જવું છે, કોઈ ગહન ગુફામાં ગરકાવ થઈ જવું છે, કૂવો બની જવું છે, કાં વાવ થઈ જવું છે. કોઈ ગહન ગુફામાં ગરકાવ થઈ જવું છે, કૂવો બની જવું છે, કાં વાવ થઈ જવું છે. ને જ્યાંથી ઢળીને સીધા પહોંચી શકાય ખુદ લગ, બસ એકવાર એવો ઢોળાવ થઈ જવું છે, બસ એકવાર એવો ઢોળાવ થઈ જવું છે. ને જાણું છું ગુસ્તાખી છે, જાણું છું ગુસ્તાખી છે, પણ આ હરકતને ધ્યાને લેજો. જાણું છું ગુસ્તાખી છે, પણ આ હરકતને ધ્યાને લેજો. લખ્યા નથી મેં કદી એ તમને, એ સૌ ખતને ધ્યાને લેજો. ને મેં તો તમને એમ કહ્યું કે કેવળ મારો મત પૂછી લો. મેં તો તમને એમ કહ્યું કે કેવળ મારો મત પૂછી લો. મેં ક્યાં તમને એમ કહ્યું કે મારા મતને ધ્યાને લેજો. એક ગઝલ છે કે તે સોનાની લગડી પરથી ગઝલ ઘડી છે, તે સોનાની લગડી પરથી ગઝલ ઘડી છે. મેં મુઠ્ઠીભર માટી પરથી ગઝલ ઘડી છે, તે સોનાની લગડી પરથી ગઝલ ઘડી છે. મેં મુઠ્ઠીભર માટી પરથી ગઝલ ઘડી છે. ને તે સરજી પ્રેમિકાના દુપટ્ટા પરથી, તે સરજી પ્રેમિકાના દુપટ્ટા પરથી. ને મેં માની સાડી પરથી ગઝલ ઘડી છે. તે સરજી પ્રેમિકાના દુપટ્ટા પરથી, તે સરજી પ્રેમિકાના દુપટ્ટા પરથી. ને મેં માની સાડી પરથી ગઝલ ઘડી છે. ને વેદ પુરાણોનો ક્યાં છે અભ્યાસ જરીકે?
વેદ પુરાણોનો ક્યાં છે અભ્યાસ જરીકે મેં નરસિંહની વાણી પરથી ગઝલ ઘડી છે. મેં નરસિંહની વાણી પરથી ગઝલ ઘડી છે ને કવિ રચી છે તુલસીની ચોપાઈ ઉપરથી. કવિ રચી છે તુલસીની ચોપાઈ ઉપરથી. કવિ કબીરની સાખી પરથી ગઝલ ઘડી છે. કવિ કબીરની સાખી પરથી ગઝલ ઘડી છે ને ઘડનારા ઘડશે પંખીના ટોકા પરથી. ઘડનારા ઘડશે પંખીના ટોકા પરથી. મેં તો સૂની દાઢી પરથી ગઝલ ઘડી છે. ઘડનારા ઘડશે પંખીના ટોકા પરથી. મેં તો સૂની દાઢી પરથી ગઝલ ઘડી છે. તે સોનાની લગડી પરથી ગઝલ ઘડી છે. મેં મુઠ્ઠીભર માટી પરથી ગઝલ ઘડી છે. એ ગઝલ કે એવું નથી કે મનમાં કોઈ વ્યથા નહોતી. એવું નથી કે મનમાં કોઈ વ્યથા નહોતી. મુશ્કેલ ઘણી હતી પણ એની તમા નહોતી. એવું નથી કે મનમાં કોઈ વ્યથા નહોતી. મુશ્કેલ ઘણી હતી પણ એની તમા નહોતી. ને પકડીને હાથમાં હું બેઠો છું ક્યારનો પણ. પકડીને હું બેઠો છું, પકડીને હાથમાં હું બેઠો છું ક્યારનો પણ. સાચું કહું તો મિત્રો એ કપમાં ચા નહોતી. સાચું કહું તો મિત્રો એ કપમાં ચા નહોતી. ને તે એ સ્થળે બેસી વર્ષો ગુજારી દીધા. તે એ સ્થળે બેસી વર્ષો ગુજારી દીધા. ઊભાએ રહેવાની જ્યાં સહેજે જગા નહોતી. તે એ સ્થળે બેસી વર્ષો ગુજારી દીધા. ઊભાએ રહેવાની જ્યાં સહેજે જગા નહોતી. ને પાનું તે ફેરવીને પૂરી કરી દીધી છે. પાનું તે ફેરવીને પૂરી કરી દીધી છે. કંઈ એટલી એ લાંબી મારી કથા નહોતી. કંઈ એટલી એ લાંબી મારી કથા નહોતી. કોઈ મારું નામ પાડો. આ હર્ષદ સોલંકી છે એના સિવાયની વાત છે કે કોઈ મારું નામ પાડો. કોઈ બોલાવો મને. કોઈ મારું નામ પાડો. કોઈ બોલાવો મને. બારણું છું એ જ પાછું બંધ. ખખડાવો મને. કે કોઈ મારું નામ પાડો. કોઈ બોલાવો મને. બારણું છું એ જ પાછું બંધ. ખખડાવો મને. અર્થ પણ ભૂલી ગયો છું હું અડકવાનો હવે. કે અર્થ પણ ભૂલી ગયો છું હું અડકવાનો હવે. ક્યાંકથી શોધીને મારો હાથ પકડાવો મને. ક્યાંકથી શોધીને મારો હાથ પકડાવો મને. ને ક્યાંક મારામાં ગળાવો વાવ વણઝારી હવે. ક્યાંક મારામાં ગળાવો વાવ વણઝારી હવે. ને પછી એમાં જ રંગે ચંગે પધરાવો મને. ને પછી એમાં જ રંગે ચંગે પધરાવો મને. જે સમજની બહાર છે એ તો બધું સમજી ગયું. જે સમજની બહાર છે એ તો બધું સમજી ગયો. જે સરળથી પણ સરળ છે એ જ સમજાવો મને. જે સરળથી પણ સરળ છે એ જ સમજાવો મને. ને ઉંમરે લાવી મને મૂકો સમય છે સાંજનો. કે ઉંમરે લાવી મને મૂકો સમય છે સાંજનો. વાટ સંકોરો પૂરીને તેલ પેટાવો મને. બારણું છું એ પાછું બંધ. ખખડાવો મને. ખૂબ ખૂબ આભાર મિત્રો.